નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 6 ની અંદર વિષય હિન્દીમાં આગળ જે આપણે ચાલી ગયો છે તેનું જે પુનરાવર્તન છે તે આપણે આજે જોઈશું. તો એના કેટલા પ્રશ્નો આવેલા છે, તો અહીંયા દ્વિવર્તી પ્રશ્નો કે ઉત્તર દેજીએ. તો અહીંયા કેટલા પ્રશ્નો છે પુનરાવર્તન ની અંદર તો એ આપણે અંગે જોઈએ. તો પ્રશ્ન નંબર 1 છે, અમારે ઘરમાં કેસી ભાવના હોવી ચાહીએ. हमारे मन में कैसी भावना होनी चाहिए? तो हमारे मन में किसी के बदले यानी कि बदले की भावना नहीं होनी चाहिए. नंबर दूसरा है, हस्ताक्षर करने के बाद गांधी जी ने क्या लिखा? तो हस्ताक्षर करने के बाद गांधी जी ने यह लिखा कि तुम्हारे इन आभूषणों से बढ़कर तो तुम्हारा त्याग ही सच्चा आभूषण है. इस तरह लिखा. नंबर 3, हमें पुस्तकें क्यों पढ़नी चाहिए? तो उसका उत्तर है, पुस्तक हमें ज्ञान देती है और अच्छे बुरे के पहचान कराती है. किताबों से हमें ज्ञान जिज्ञासा की पूर्ति होती है, इसीलिए हमें पुस्तकें पढ़नी चाहिए. आगे नंबर 4 है, समय और शक्ति की बचत कैसे होती है? तो कंप्यूटर और विज्ञान टेक्नोलॉजी के उपकरणों के साधन के द्वारा समय और शक्ति की बहुत बचत होती है. आगे नंबर 5, खलीफा ने हसन को अपने दरबार में क्यों बुलाया? खलीफा राजा था, उन्होंने हसन और अपने दरबार में क्यों बुलाया? तो एक दिन खलीफा अपना वेन इनके वेश बदल कर शहर में घूम रहे थे. एक जगह उन्होंने कुछ लड़कों को न्यायालय का खेल खेलते हुए देखा और उन्होंने सोचा कि यह हसन नाम का जो लड़का है बहुत होशियार है, चालाक है, और इसीलिए उन्होंने कहा कि कल मेरे दरबार में आना. और हसन दरबार में उपस्थित हुआ और उन्होंने जो वाजिद और अली ख्वाजा का जो झगड़ा था उसका निपटारा लाया, इसीलिए उन्होंने बुलाया था हसन को. देवेंद्र ने भिखारी के लिए क्या किया? अंधा भिखारी था, उसके लिए देवेंद्र ने जो वह कराहता हुआ रास्ते पर गिरा था उसको लेकर वह अस्पताल गया और उसको जांच यानी कि इलाज कराए और वह परीक्षा की चिंता किए बिना उसके लिए उसका जो कीमती समय था वह व्यतीत किया और वह उसको अस्पताल में भर्ती करवा कर आया. उसके जो ये कार्य किया है वह देखकर देवेंद्र ने भिखारी को इस तरह आगे मदद की. आगे तो प्रश्न नंबर 2 ની અંદર છે એક પેરેગ્રાફ આપેલો છે, હવે પેરેગ્રાફ આપણે વાંચવાનો છે અને એના પ્રશ્નોના જવાબો આપવાના છે. તો નિમ્નલિખિત પરિચયનો પડકર પ્રશ્નો કે ઉત્તર દેજીએ. તો અહીંયા પેરેગ્રાફ છે, હું તમને વાંચી સંભળાવો અને આપણે પછી એના પ્રશ્નોના ઉત્તરો આપીશું. તો અહીંયા જીવનમાં ખેલ બહુ જરૂરી છે. ખેલથી મનોરંજન મળતા હે, અમારી તંદુરસ્તી ઠીક હોતી હે, હમ કભી બીમાર નહીં પડતે, રોજ ખેલને સે ખાયા વો અન્ન પચ જાતા હે ઓર શરીર મેં સ્ફૂર્તિ આતી હે. खेल हमें सारे शरीर को मजबूती बना मजबूत बनाता है और हमारे दिमाग में तेज कर यानी हमारा दिमाग तेज करते हैं. जो लड़के नहीं खेलते वे आलसी और बीमार होते हैं. खेलते समय हमें अपनी साथियों का ख्याल रखना पड़ता है, उससे हम खूब मिलजुल कर खेलते हैं जिससे हमें कई अच्छी आदतें आपकी आप आ जाती है. ये आदतों आगे जाकर हमारे लिए बड़ी लाभकारक होती है. इसीलिए पढ़ाई के साथ साथ हमें खेल पर भी पूरा जोर देना चाहिए. आगे रीते इनके आप पेरेग्राफ आप लोग छे, अबे कितना प्रश्नों छे पेरेग्राफ में थे इनके आपने सोधी अने एना जवाब इनके लगवाना छे. एमा नंबर 1 छे, जीवन में खेल क्यों जरूरी है? तो यहाँ कह छे कि जीवन के अंदर इनके रमत के भी ते इनके जरूरी छे. तो खेल से मनोरंजन होता है, तंदुरुस्ती ठीक रहती है और हम निरोगी रहते हैं. खाया हुआ अन्न खेलने से पच जाता है और शरीर की स्फूर्ति रहती है.
अभाव में शरीर में आलस्य रहती है और भोजन का पाचन ठीक से नहीं होता, इसी से हमारा शरीर स्वस्थ नहीं रहता, इसीलिए हमें बीमार पड़ जाते हैं और हम कमजोर पड़ जाते हैं। आगे नंबर 3, पढ़ाई के साथ खेल पर जोर देना चाहिए, क्यों? तो हाँ, पढ़ाई के साथ हमें खेल पर जोर देना चाहिए, क्योंकि खेलते समय हम साथियों के साथ मिलजुल कर खेलते हैं, हम साथियों का ख्याल रखते हैं, इसी से हमें अपने आप कई अच्छी आदतें आ जाती है, ये आदतें हमारे जीवन में बहुत उपयोगी होती है, इसीलिए हमें मिलजुल कर खेलना चाहिए। आगे परिचित का योग्य शीर्षक कीजिए, क्योंकि योग्य शीर्षक क्यों चाहिए, आप पैराग्राफ के अंदर थी आपने इनकी योग्य शीर्षक शोधवानू छे, तो उसका योग्य शीर्षक दो प्रकार का है, खेल का महत्व भी हो सकता है और खेल से लाभ दोनों है। तो यहाँ आगे देखिए प्रश्न नंबर 3, यहाँ विज्ञान का महत्व, देह की मानवता, असंता, सच्चा न्याय उसके बारे में यहाँ बताया है। और प्रश्न नंबर 5 में कहावतों का अर्थ, यहाँ कितने ये त्रण कहावतो आपी छे एनो अर्थ कौन आपेलो छे, यहाँ आपे कहावतो वांचवानी छे, उल्टा जो कोतवाल को डांटे उसका मीनिंग क्या है, तो उल्टा जो कोतवाल को डांटे उसका मीनिंग है कि अपराधी द्वारा निर्दोष को सजा यानी कि धमकाना। नंबर 2, आसमान से गिरा खजूर पे अटका, एक मुसीबत से बचकर यानी कि एक मुसीबत से छुटकारा तो दूसरी मुसीबत से फंसना, जैसी करनी वैसी करनी यानी कि अपने किए हुए बुरे काम का फल भुगतना पड़ता है। यहाँ पर यहाँ कहावत तो आपी छे कि यहाँ पूर्ण थाय छे अने यहाँ पाछळ जो प्रश्न नंबर 6 ની અંદર निम्नलिखित देखकर कहानी का निर्माण कीजिए, भैया चित्र आपेलो छे, ए चित्र ने आपणे જોઈશું અને આપણે કહાની એટલે કે વાર્તા બનાવીશું, તો અહીંયા આ ચિત્રને નિહાળવાનું છે અને એના ઉપરથી 4 ચિત્રો આપેલા છે, એ 4 ને એમની ક્રમવાઇઝ આપણે વાર્તા સ્વરૂપે એમને બનાવીશું। તો અહીંયા આ કહાની છે એનું નામ આપીશું ભલાઈ કા બદલા। અહીંયા કહાનીની અંદર એક કબૂતર છે અને એક ચીટી યાની કે કીડી છે અને એક સિપાહી એટલે કે શિકારી છે। તો અહીંયા આ કહાની આપણે આ રીતે ચાલુ કરીશું, કારણ કે અહીંયા જંગલનું દ્રશ્ય છે, જંગલમાં એક તાલાબ હતા, એક દિન એક ચીટી તાલાબ કે કિનારે ઘૂમ રહી હતી, ઉસકી સમય પાણી કી એક લહર આઈ, ચીટી લહર કે સાથ તાલાબ મેં બઢતી બઢતી લગી, તાલાબ કે કિનારે એક પેડ થા ઉસ પર એક કબૂતર બેઠા હુઆ થા, ઉસને ચીટી કો બઢતે હુએ દેખા, ઉસને તુરંત ઉસ કે એક પત્તા તોડા ઓર તાલાબ મેં ડાલા, પત્તા ચીટી કે પાસ ગિરા, ચીટી પત્તે પર ચડકર તાલાબ કે કિનારે આ ગઈ, ઉસને કબૂતર કો ધન્યવાદ દિયા। એક દિન જંગલ મેં એક શિકારી આયા, પેડ કી ડાલ પર બેઠે હુએ કબૂતર પર નિરાશ નિરાશતા એટલે કે નિશાના સાંધા, હવે એ નિશાના થી જોઈ રહ્યો છે, ચિત્તીને કહા ચિત્તીને ય દેખા, હવે ચિત્તી કીડી છે જોઈ જાય છે, વો તુરંત શિકારી કે પાસ પહોંચી, ઉસને શિકારી કે પેર મેં કાટ લિયા, શિકારી ડર સે ચીખા, ઉસી ચીખ સુનકર કબૂતર ઉડ ગયા, ઇસ તરહ ચિત્તીને કબૂતર કી જાન બચાય। હવે આવી રીતે એમ કે આ ચિત્રની અંદર આવી શકે, સચ કે ભલાઈ કા બદલા ભલાઈ સે ચૂકાના ચાહીએ, હવે જે આપણે મદદ કરે આપણે પણ સામે ભૂમિકા કરવી જોઈએ, આવી રીતે આ કહાની આવી શકે બરાબર। ચલો હવે આગળ છે, આપ રોજ જો ક્રિયા કરતે હે ઉસકી સૂચિ બનાકર વાક્ય બનાઈએ, હવે તમે રોજ શું શું ક્રિયા કરો છો એના વિશે એમ કે તમે જણાવો, તો આપણે પહેલા શું કરીએ, જાગના, પછી નાહના, ખાના, પઢના, લીખના, દેખના, ખેલના ઓર સોના, આવી રીતે આપણે ક્રિયાઓ કરતા હોઈએ છીએ। તો જાગના, તો મેં સુવા 6 વાગે તક એમ કે જાગતા હો। નંબર 2, નાહના, તો મેં સુવા 6:15 વાગે જાગતા હું,
ક્રિયાઓ બતાવે છે રોજિંદા જીવનની અંદર કે દિવસ દરમિયાન તમે જે ક્રિયાઓ કરો છો એ ક્રિયાઓ પર તમે વાક્ય બનાવી શકો આ વાક્યની બીજી રીતે પણ બનાવી શકાય હવે આગળ છે પ્રશ્ન નંબર 8 નિમ્નલિખિત પરિચિત માતૃભાષાની અનુવાદ કીજીએ એટલે પણ હિન્દી આપેલું છે એનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે તો અહીંયા કે છે કુછ દિનો કે બાદ અલી ખ્વાજા મક્કા કી યાત્રા સે વાપસ આયા તો થોડા દિવસ પછી અલી ખ્વાજા મક્કાની યાત્રા કરીને પાછો આવ્યો ઘરની અપના સામાન લખકર વસીતા વાજીને ઘર ગયા ઓર અપની યાત્રા કી સારી વાત બતાય હવે પોતાનો સામાન મૂકીને તે સીધો વાજીને ઘરે ગયો અને પોતાની યાત્રાની બુદ્ધિ અંગે વાત સંગાવી ફિર तेल का घड़ा लेकर वह घर आया जब उसके घड़े का तेल निकाल कर देखा तो उसमें पैरों तले जमीन खिसक गई પછી તેણે તેલનો ઘડો લઈને ઘરે આવ્યો જ્યારે તેણે ઘડાનું તેલ કાઢીને જોયું તો તેના પગ એમકે નીચે જમીન પર સરકી ગયા વહ સીન પકડકર બેઠ ગયા ક્યોંકિ ઘડે મેં એક ભી સોને કી મોરે નહીં થી વહ સોચને લગા અબ ક્યા કિયા જાય તો તે માથું પકડીને બેસી ગયો કારણ કે ઘડામાં એક પણ સોના મળ્યો નથી તે વિચારવા લાગ્યો કે હવે શું કરું આવી રીતે એમકે આવી રીતે ગુજરાતી થઈ શકે બરાબર હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પુનરાવર્તન પૂરું થાય છે અહીંયા કીધું છે કે ખેલે હમ ખેલ અહીંયા એક ખોખો આપેલો છે એના ઉપરથી તમારે સમાનાર્થી શબ્દો અને બધું એમ કે ગોઠવવાનું છે આડી કરો ઊભી કરો છે સમાનાર્થી શબ્દો છે બદલવાના છે વિરોધી શબ્દો છે વચન પરિવર્તન છે એવું તમે એમને બે મિત્રો સાથે મળી અને આવું કામ કરી શકાય અને તમારી ચોપડીની અંદર પાછળ આપેલું છે તો એ પ્રમાણે એમને તમારે કરવાનું હવે વિદ્યાર્થી મિત્રો અત્યારે આ જે પુનરાવર્તન છે એ તમે તમારી સ્વાધ્યાય પોથીની અંદર લખી દેજો